ચાલો નવો ટોપિક સ્ટાર્ટ કરશો. ઈઝી છે એકદમ, આગળ ભણેલા જ છે, ખાલી નવા નામ છે. જો સંકર સંખ્યાનું બિંદુ શોધો. z બરાબર x + iy, આપણે હવે a ને b ની બદલે xy વાપરશું, એટલે ચરણમાં આપણે xy ને એવું બધું લેતા હોય ને, એટલે z બરાબર x + iy સંકર સંખ્યા હોય તો આને x xm કેશું અને y એનાથી એક બિંદુ બનાવશું pxy. PXY ને સંકર સંખ્યા Z નું બિંદુ સ્વરૂપ કહે છે. દાખલા તરીકે જો 2 + 3i હોય તો એનું બિંદુ થશે 2 3. સમજાય કે એકદમ ઈઝી છે. જો PXY ને Z નું સંગત બિંદુ કહેવાય. PXY ને Z નું શું કહેવાય? સંગત બિંદુ. યામ સમતલમાં આવેલ દરેક બિંદુને અનુરૂપ અનન્ય સંકર સંખ્યા મળે છે. જો તમે કોઈ પણ બિંદુ લખો, ધારો કે 3 5, તો એને સંકર સંખ્યા બનાવી શકો 3 + 5y. આને આ રીતે લખી શકીએ, એ એનો સંકેત છે. આને સંકર સંખ્યા કહેવાય, આ એનું બિંદુ સ્વરૂપ. હવે જો x અક્ષ ઉપર જેટલી સંકર સંખ્યા હશે એ બધામાં ym 0 હશે, એ 2 + 0i સ્વરૂપે લખશું. y અક્ષ ઉપર જેટલી સંકર સંખ્યા હશે એનો xm 0 હશે, એને 0 + 3i. અત્યારે મેં 2 ને 3 એવું રાખ્યું. પહેલા ચરણમાં જે સંકર સંખ્યા હશે એના બે ભાગ ધન હશે, વાસ્તવિક ભાગે પ્લસ હશે, કાલ્પનિક ભાગે પ્લસ હશે. દ્વિતીય ચરણની નિશાની બધાને ખબર જ છે, જો આ પ્લસ પ્લસ એટલે 2 પ્લસ, આ માઇનસ પ્લસ એટલે વાસ્તવિક ભાગ માઇનસ કાલ્પનિક ભાગ પ્લસ, અહીંયા માઇનસ માઇનસ એટલે ત્રીજા ચરણમાં 2 માઇનસ હશે. આ તો એકદમ ઈઝી જ વસ્તુ છે. ઉગમ બિંદુ હોય એને 0 + 0i લખી શકશું. હવે થોડાક નામ યાદ રાખજો, પછી કંઈ કામ ન થવાના, પણ યાદ હોવા જોઈએ. આર્ગંડ સમતલ, આર્ગંડ સમતલ. અત્યાર સુધી આપણે x અક્ષ y અક્ષ દોર્યા હોય તો એને આર્ક 2 કહીએ છીએ અથવા યામ સમતલ કહીએ છીએ. સંકર સંખ્યાની ભાષામાં, સંકર સંખ્યા ગણની ભાષામાં આર 2 ને આર્ગંડ સમતલ અથવા સંકર સમતલ કહે છે. સંકર સંખ્યા ગણની ભાષામાં આર 2 ને શું કહેવાય? આર્ગંડ સમતલ અથવા સંકર સમતલ. હવે આપણે સંકર સંખ્યા જ્યારે ભણતા હોય ત્યારે આનું નામ શું છે? તો કે આર્ગંડ સમતલ અથવા સંકર સમતલ. ઉગમ બિંદુની વાત, ઉગમ બિંદુ આપણે xy સમતલ જ્યારે બોલતા હોય, યામ સમતલ, ત્યારે આપણે ઉગમ બિંદુ બોલીએ છીએ. સંકર સંખ્યાની ભાષામાં એને ધ્રુવ તરીકે ઓળખશું. સેના તરીકે ઓળખશું? ધ્રુવ. x અક્ષને વાસ્તવિક અક્ષ કહીશું. x અક્ષ ઉપર જેટલી સંખ્યા હોય એને વાસ્તવિક ભાગ કહેવાય, y અક્ષ ઉપર જેટલી સંખ્યા આવશે એને કાલ્પનિક ભાગ કહેવાય. એટલે x છે એ વાસ્તવિક ભાગ છે ને, xm, એટલે x અક્ષને કહેશું વાસ્તવિક અક્ષ. y એટલે આપણે એનું નામ શું રાખ્યું છે? કાલ્પનિક ભાગ. એટલે y અક્ષનું નામ શું છે? કાલ્પનિક અક્ષ. y અક્ષને કાલ્પનિક અક્ષ કહેવાય. પછી x અક્ષની ધન દિશાને, જો આ સાઈડ જાવ તો ઋણ દિશા કહેવાય, આ સાઈડ જાવ તો ધન દિશા કહેવાય. એટલે ધન દિશાની વાત કરતા હોય ત્યારે તમારે યાદ રાખજો શબ્દ મૂળ રેખા, મૂળ રેખા અથવા આધ્ય રેખા. ક્યાંય કામ ન થવાનું, પણ હું તમને કહી દઉં. વાય અક્ષને કાલ્પનિક અક્ષ કહે છે. હવે જો પહેલા ચરણમાં કોઈ સંખ્યા લ્યો, એની અનુબદ્ધ એટલે વચ્ચે આ પ્લસ છે એનું માઇનસ કરી નાખો, એ ચોથું ચરણ થાય. બીજા ચરણમાં કોઈ સંખ્યા લેશો, સંકર સંખ્યા, એમાં અનુબદ્ધ સંકર સંખ્યા લઉં એટલે વચ્ચેની નિશાની બદલાવી નાખું, તો ત્રીજું ચરણ થાય. એ જ વાક્ય લખ્યું છે. પહેલા ચરણમાં જેટલી સંકર સંખ્યા આવેલી હોય એ દરેક સંકર સંખ્યાની અનુબદ્ધ સંકર સંખ્યા ચોથા ચરણમાં આવશે. જો નીચે લખેલું z1 નું અનુબદ્ધ z1 બાર ક્યાં આવશે? ચોથા ચરણમાં. અને z2 હોય બીજા ચરણમાં તો એનું અનુબદ્ધ આવશે
ત્રીજા ચરણમાં એનાથી ઊંધું બોલી શકું, ચોથા ચરણમાં જે હોય એનું અનુબંધ પહેલા ચરણમાં આવશે, ત્રીજા ચરણનું અનુબંધ બીજા ચરણમાં આવશે. બરાબર, આનું ઉપર નીચે આવે યાદ રાખવાનું, કંઈ જરૂરી નથી પણ આવડવું જોઈએ. ચાલો સંકર સંખ્યાનું ધ્રુવીય સ્વરૂપ. ધ્રુવીય સ્વરૂપ એટલે ત્રિકોણમિતિનું સ્વરૂપ, જે તમે ત્રિકોણમિતિવાળા ચેપ્ટરમાં ઓળખ જાણો જ છો કે એક્સ યામને કોસ કહેવાય, વાય યામને સાઈન કહેવાય, એવું જ છે. ચાલો આપણી પાસે એક સંકર સંખ્યા છે ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય, અને ઝેડને અનુરૂપ સંગત બિંદુ, આનું સંગત બિંદુ બનાવીએ તો પી એક્સ વાય વચ્ચે કોમા. પી એક્સ વાય અત્યારે ખાલી સમજવા માટે આપણે પહેલું ચરણ લઈશું, એટલે આપણે તરત સમજી જઈએ બધું ક્લિયર. જો અત્યારે મેં પહેલા ચરણમાં આકૃતિ દોરેલી છે, આકૃતિમાં દર્શાવ્યા મુજબ પી એક્સ વાય ને ઓ જીરો જીરો એનું નામ આપણે ધ્રુવ રાખીએ છીએ. ઉગમ બિંદુનું નામ હમણાં શું રાખ્યું? ધ્રુવ, એટલે એનું નામ ધ્રુવીય સ્વરૂપ છે. એટલે ઉગમ બિંદુ સાથે કોઈ પણ બિંદુને જોડો તો એનું નવું સ્વરૂપ બનાવી શકીએ આપણે. હવે ઓપી છે એને હું આર ધારી લઉં છું, એ કર્ણ છે. પી માંથી એક્સ અક્ષ પરનો લંબપાદ એમ લઉં તો એક્સ યામ અહીંયા આવશે, આ વાય યામ થાય, આટલું અંતર એક્સ થાય. આ બધું દસમું ધોરણ છે, દસમું ધોરણ નવમું અગિયારમાં થોડુંક આપણે ત્રિકોણમિતિમાં પણ ભણી ગયા. તો જો અહીંયા સુધી આપણે પહોંચી ગયા. હવે આર ને યાદ રાખજો શું છે એનું નામ. આર ને સંકર સંખ્યા ઝેડ નો માનાંક કહે છે. એટલે કોઈ પણ સંકર સંખ્યા ઉગમ બિંદુથી જેટલી દૂર હોય, બરાબર, ધારો કે એક સંકર સંખ્યા છે ઉગમ બિંદુથી 10 એકમ દૂર છે, તો 10 એટલે શું? સંકર સંખ્યાનો માનાંક, ઉગમ બિંદુથી અંતર. કોઈ પણ સંકર સંખ્યા હોય ને એ ઉગમ બિંદુથી ચોક્કસ અંતરે આવેલી હોય એને કહેવાય સંકર સંખ્યાનો માનાંક. સંકેત છે માનાંકમાં ઝેડ. આર બરાબર ઓપી. હવે ઓપી એટલે 10મા ધોરણમાં શીખી ગયા છો અંતર સૂત્ર, એક્સ ઓછા ઝીરો નો વર્ગ વાય ઓછા ઝીરો નો વર્ગ અંતર સૂત્ર હતું ને, એટલે વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર એને ઈ આર થશે અને એને સંકર સંખ્યાનો માનાંક કહેશું. ફિઝિક્સમાં થોડુંક કહું તો જો તમને પીજી સારે સમજાયું હશે કે તમારી પાસે જ્યારે આવી રીતે કોઈ સદિશ હોય, બરાબર, એનો માનાંક શોધવો હોય તો તમે વર્ગ કરીને સરવાળો કરો છો, યાદ છે? ઈજ છે બધું, બરાબર. હવે જો હું શું કહેવા માંગુ છું, આર એટલે માનાંકમાં ઝેડ, માનાંકમાં ઝેડ એટલે વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર. આઈ નહીં લેવાનું, એક્સ નો વર્ગ વત્તા વાય નો વર્ગ જ લેવાનો, બરાબર. હવે જો માનો કે 2-3i નો માનાંક શોધવો હોય તો 2 નો વર્ગ વત્તા ઓછા 3 નો વર્ગ, સમજાઈ ગયું? અહીંયા પછી આ માઇનસ છે એ આવી રીતે સમજવાનું, એટલે ટોટલ જવાબ આવશે 4-9=13. પછી 2+3i હોય તોય 13 જ આવશે, -2+3i હોય તો અહીં -2 તોય 13 જ આવશે. એટલે બધા ચરણ બદલી જાય પણ અંતર સરખા હોય. તો જુઓ હવે વધુમાં આપણે આગળ વધીએ, અને એક્સ અક્ષની ધન દિશા કહેવાય, આ સાઈડ તમે જ્યારે આવતા હો આને કહેવાય ધન દિશા. તો ધન દિશા સાથેનો ખૂણો જો હું ધારી લઉં થીટા, તો 10મા ધોરણ મુજબ કોસ થીટા એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે એક્સની કિંમત મળશે આર કોસ થીટા, સાઈન થીટા એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, એટલે વાયની કિંમત મળશે મને આર સાઈન થીટા. ઈ એક્સ અને વાયની કિંમત હું અહીંયા મૂકી દઉં તો એક્સની જગ્યાએ આવશે આર કોસ થીટા, વાયની જગ્યાએ આર સાઈન થીટા, એમાંથી આર કોમન કાઢ લો એટલે કોસ થીટા પ્લસ આઈ સાઈન થીટા. આ તમારે કોલેજમાં આગળ અહીંથી વધવાનું હશે, અત્યારે આપણે જેટલું છે એટલું ભણશું. આર એટલે વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર, આમ દરેક સંકર સંખ્યા છે એક્સ પ્લસ આઈ વાય, એને આર કાઉન્સમાં કોસ થીટા પ્લસ આઈ સાઈન થીટા, એક્સ બરાબર આર કોસ થીટા, વાય બરાબર આર સાઈન થીટા વડે દર્શાવી શકાય. હવે થીટાના બે મતલબ છે, જો ચારેય ચરણ ભેગા કરી આપણે ભણી ગયા છીએ,
અહીંયા 0 પાઈ બાય 2 પાઈ આમે લઈ શકું આમ લઉં તો 0 થી 2 પાઈ કહેવાય અને આમે લઈ શકું જો અડધું ઉપર લઉં અડધું નીચે એટલે અહીંથી 0 આ પાઈ નીચે લઉં તો માઈનસ પાઈ આ બધા પ્લસ આ માઈનસ બરાબર એને કહેવાય તો માઈનસ પાઈ થી પ્લસ પાઈ ઈ બે એક જ થયો આખો એક આપણે ચારે ચરણ આવી જવા જોઈએ 0 થી 2 પાઈ લેશો તોય ચારે ચરણ આવી જશે અને માઈનસ પાઈ થી પ્લસ પાઈ લેશો તોય ચારે ચરણ આવી જાય થોડોક ફેર શું પડે નિશાનીમાં ફેર પડશે જો હજી એકવાર ક્લિયરલી સમજાવું આ 0 આ પાઈ બાય 2 આ પાઈ હવે માઈનસ પાઈ બાય 2 ઊંધા જાય તો નીચે આવશે અને માઈનસ પાઈ અહીંયા આવશે માઈનસ પાઈ થી પ્લસ પાઈ તમે બોલો તો આ આવી રીતે થયું આખું આવી ગયું બધું ચારે ચરણ આવી ગયા હવે આપણા કોર્સમાં માઈનસ પાઈ થી પ્લસ પાઈ લઈને ભણવાનું છે આપણે જૂના કોર્સમાં 0 થી 2 પાઈ લઈને ભણતા માઈનસ પાઈ થી પ્લસ પાઈ લઈને ભણીએ તો કંઈ અઘરું નથી ઈઝી છે હમણાં હું તમને કહું ને યાદ રાખજો બીજું આર ને માનાંક કહેવાય અને થીટા છે ને એને ઝેડ નો કોણાંક કહેવાય આર એટલે ઝેડ નો માનાંક અને આ ખૂણો છે એને ઝેડ નો શું કહેવાય કોણાંક અને કોણાંક નો જવાબ આની અંદર જ આવવો જોઈએ માઈનસ પાઈ થી પ્લસ પાઈ ની વચ્ચે આપણા કોર્સ મુજબ ભણવાનું છે ચાલો જો ઝેડ નો કોણાંક શોધવા માટે તમારે સ્ટેપ યાદ રાખવા પડશે ચાર ત્રણ થી ચાર સ્ટેપ છે એકદમ ઈઝી છે કોણાંક એટલે અહીં જે ઉગમ બિંદુ પાસે ખૂણો બનતો હતો એનું માપ શોધવાનું છે હવે એ તમારે ચરણ મુજબ યાદ રાખવું પડે જો માઇનસ પાઈ થી પ્લસ પાઈ આપે ને યાદ રાખજો આપણે હવે આમાં જ ગણવાનું છે ઇન કેસ તમને 0 થી 2 પાઈ આપે તોની જ વાત છે તો આ યાદ રાખવાનું બે ઈઝી છે માઇનસ પાઈ થી પ્લસ પાઈ આપેલું હોય અને કાંઈ ન આપ્યું હોય તો આપણે આમાં જ ગોતવાનું બરાબર અત્યારે આપણા કોર્સ મુજબ આ છે જો પહેલા ચરણમાં તમારે ખૂણાનું નામ થીટા રાખવાનું પછી અહીંયા પાઈ હોય પાઈ માઇનસ થીટા પાઈમાંથી કંઈક બાદ કરો એટલે બીજું ચરણ પછી આપણે ઊંધું જવાનું છે અડધું ઉપરથી અડધું નીચેથી એટલે આનું વિરોધી થીટાનું વિરોધી માઇનસ થીટા આનું વિરોધી અહીંયા થીટા માઇનસ પાઈ એટલે આ ચાર યાદ રાખવાના પહેલાં તો પહેલા ચરણમાં થીટા બીજા ચરણનું પાઈ માઇનસ થીટા પછી તમારા આ બેના વિરોધી આ બે યાદ રાખો ને આનું વિરોધી નીચે આનું વિરોધી નીચે સ્ટેપ કેમ યાદ રાખજો જો હું કહું એમ ટેક્સ્ટ બુકમાં આ રીતે સ્ટેપ ન થાય પણ હું કહું એમ કરશો તો દરેક દાખલા ઈઝી પડશે કોઈ પણ ચરણ ગમે એ ચરણ પહેલાં આપ્યું હોય માનો કે બીજું ત્રીજું ચોથું પહેલું ગમે એ આપ્યું હોય પહેલાં તમારે પહેલા ચરણનો જ વિચાર કરવાનો એટલે તમને ગમે એ સંકર સંખ્યા આપી હોય પહેલાં તમારે પ્રથમ ચરણ લઈને વાત કરવાની પ્રથમ ચરણ લઈને થીટા ગોતી લ્યો ને થીટા શોધવા માટે આ બધું તમારે ઉપયોગ કરવાની છૂટ હશે એક્સ બરાબર આર કોસ થીટા વાય બરાબર આર સાઈન થીટા પછી દસમા ધોરણનું કોષ્ટક આવશે એ કામ હવે થીટા મળી ગયા હોય થીટા મળી જાય પછી ચરણ અનુસાર એટલે જે ચરણ આપ્યું હોય એ મુજબ આના ઉપરથી જવાબ શોધવાનો પહેલું ચરણ આપ્યું હોય તો જે જવાબ આવે એ જ સાચો હશે બીજું ચરણ આવે તો થીટાનો જે જવાબ આવે એ અહીંયા મૂકવાનો ત્રીજું ચરણ આવે ત્રીજું ચરણ આપ્યું હોય તો થીટાનો જવાબ અહીંયા મૂકવાનો ચોથું ચરણ આપે તો થીટાનો જવાબ અહીંયા મૂકવાનો એટલે તમારે ગમે એ દાખલો પૂછે પહેલું ચરણ લઈને પહેલાં થીટા શોધવાનો એટલે દસમા ધોરણ મુજબ મળી જશે પછી આપણે ચરણ મુજબ ચર્ચા કરવાની જો 0 થી 2 પાઈમાં ઇન કેસ પૂછે તો તમારે આની બદલે પહેલા બે આ એમને રહેશે જો હવે 0 થી 2 પાઈ પૂછે ને એટલે આપણે આખું આમ રાઉન્ડ મારવાનું આમાં શું હતું અડધું રાઉન્ડ ઉપર અડધું રાઉન્ડ નીચે એ રીતે છે આમાં અહીંથી તમારે આખું રાઉન્ડ એટલે નીચે છે એ બદલી જશે આ બે જો આ થીટા અહીંયા પાઈ હોય ને એટલે પાઈ માઇનસ થીટા ઉપર આ પાઈથી વધારે ત્રીજું ચરણ એટલે પાઈથી વધી જાય એટલે પાઈ પ્લસ
ચોથું ચરણ હોય એટલે અહીંયા આપણે 2 પાઈ યાદ રાખ્યું છે 2 પાઈ ની નીચે એટલે 2 પાઈ માંથી બાદ કરવાનું ટૂંકમાં તમારે યાદ રાખવાનું રહેશે જો 0 થી 2 પાઈ પૂછે તો આ યાદ હોવું જોઈએ માઈનસ પાઈ થી પ્લસ પાઈ પૂછે તો આ યાદ હોવું જોઈએ અને કાઈ ન લખ્યું હોય તો અભ્યાસક્રમ મુજબ આ ગણવાનું જો એક દાખલો કરાવો એટલે ખ્યાલ આવે ઉદાહરણ 7 1 plus root 3 i નો માનાંક કોણાંક અને ધ્રુવીય સ્વરૂપ લખો પહેલા z બરાબર 1 plus root 3 i એનું નામ રાખી દો x plus y i x એટલે 1 y એટલે root 3 પહેલા માનાંક z ગોતી લે માનાંક નું સૂત્ર હતું વર્ગમૂળ માં x square plus y square એટલે 1 નો વર્ગ વત્તા 3 નો root 3 નો વર્ગ 3 3 ને 1 4 4 નો વર્ગમૂળ 2 r મળી ગયું હવે અત્યારે પહેલું ચરણ આપ્યું છે જો 2 ની નિશાની પ્લસ છે x નું સૂત્ર r cos θ યાદ રાખવાનું એમાં r ની કિંમત મૂકો x ની કિંમત મૂકો એટલે cos θ થશે 1/2 y બરાબર r sin θ એટલે root 3 બરાબર 2 sin θ બરાબર 2 નીચે જાય એટલે root 3/2 યાદ કરો આ 10મા ધોરણમાં આવતું cos ની કિંમત 1/2 sin ની કિંમત root 3/2 એટલે 60 અંશ એટલે θ થશે π/3 આ થઈ ગયો કોણા હવે માનો કે તમને અહીંયા બીજું ચરણ આપ્યું તો π/3 લખવાનું માનો કે તમને અહીં ત્રીજું ચરણ આપ્યું છે અહીંયા π/3 લખવાનું પછી જે જવાબ આવે એ સાચો હાલો z નું ધ્રુવીય સ્વરૂપ થશે r કૌંસમાં cos θ plus i sin θ r ની કિંમત 2 θ ની કિંમત π/3 બીજું કંઈ ખાસ ન કરવાનું જો r મળી જાય પછી આ સૂત્રમાં કિંમત મૂકશો એટલે 10મા ધોરણની વાત આવશે પછી કયું ચરણ છે એ મુજબ આ લેવાનું અને પછી જે જવાબ આવે એ r અને θ ની જગ્યાએ મૂકશો એને કહેવાય ધ્રુવીય સ્વરૂપ ચાલો જો હવે આગલા દાખલામાં મેં થોડોક સુધારો કરી નાખો એ પહેલું ચરણ હતું ને હવે અહીં મેં માઇનસ પ્લસ કરી નાખ્યું એટલે આ બીજું ચરણ થઈ જાય માઇનસ 1 પ્લસ રૂટ 3 એટલે માઇનસ પ્લસ એટલે બીજું ચરણ થઈ જાય પણ આપણે થોડીક વાર માટે પહેલા ચરણનો વિચાર કરીએ સૌ પ્રથમ પ્રથમ ચરણ માટે વિચારશું આ ઇઝી પડશે એટલે પહેલા આપણે આ માઇનસ 1 છે ને કાઢી નાખો અહીંયા 1 જ લખો 1 પ્લસ રૂટ 3 i એટલે x બરાબર 1 y બરાબર રૂટ 3 r એટલે માનાંક z નો માનાંક થશે રૂટ x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર એટલે 2 એ તમને હવે આવડશે હવે x એટલે r cos θ એમાં x ની જગ્યાએ 1 મૂકવાનું r ની જગ્યાએ 2 મૂકવાનું એટલે આગલું જ છે y ની જગ્યાએ root 3 r ની જગ્યાએ 2 એટલે sin θ થશે root 3/2 1/2 અને root 3/2 10th મુજબ π/3 થશે હવે તમને ખબર છે હવે એક વાક્ય લખવાનું કે માઇનસ 1 પ્લસ root 3 અહીં કયા ચરણમાં છે બીજા દ્વિતીય ચરણમાં છે તો એનો કોણાંક થશે પાઈ માઇનસ θ એટલે પાઈ માઇનસ π/3 એટલે 2π/3 જો આનો માનાંક તો 2 જ થશે આપેલ સંકર સંખ્યા આનો કોણાંક શોધવો હોય તો પાઈ માઇનસ થીટાનો ઉપયોગ કરશું એટલે પાઈ માઇનસ π/3 એટલે 2π/3 તો માઇનસ 1 પ્લસ રૂટ 3 આઈ નું ધ્રુવીય સ્વરૂપ આનું ધ્રુવીય સ્વરૂપ થશે r cos θ પ્લસ i sin θ r એટલે 2 જો આ લખો ને તો આનું ધ્રુવીય સ્વરૂપ π/3 લખો તો આનું ધ્રુવીય સ્વરૂપ આપણે અત્યારે આનું શોધવાનું છે એટલે 2π/3 લખ્યું સમજાઈ ગયું બધા ચાલો આ દાખલામાં અહીંયા ધારો કે હું માઇનસ કરી નાખું બરાબર તો શું થાય આ બધું એમને રહેશે પહેલું ચરણ લઈને વિચારો એટલે આ બે પ્લસ લઈને વિચારો આ બધું એમને રહેશે હવે તમારે અહીંયા વાક્ય બદલી જશે કે આ ત્રીજું ચરણ છે તૃતીય ચરણમાં મેં તમને શું લખાયું તું જુઓ થીટા માઇનસ પાઈ થીટા માઇનસ પાઈ માં થીટા એટલે π/3 તો અહીંયા આવશે માઇનસ 2π/3
माइनस वन माइनस रूट थ्री आई नो ध्रुवीय स्वरूप आर एटले बे थीटा नी जग्या सु लक्षो माइनस टू पाई बाय थ्री તમને થોડુંક યાદ કરાવી દઉં ત્રિકોણમિતિમાં ભણી ગયા છે કોસ નું માઇનસ કેન્સલ થઈ જાય અને સાઈન ની માઇનસ નિશાની આગળ આવી જાય કોસ યુગ્મ વિધેય છે આ નિશાની નીકળી જાય આ નિશાની સાઈન ની આગળ આવી જાય આ થઈ ગયું ધ્રુવીય સ્વરૂપ સમજાઈ ગયું બધાને चार दाखला समझी ले आपणे मेन चरण नी ज वस्तु छे हवे जो आ गमे चरण मां होय पहेला तमारे वन प्लस बे प्लस करीने ज गणवानुं आ पाछुं एमने एम रहेशे आगला दाखला नी जेम હવે અહીંથી માઇનસ નીકળી ગયું છે એટલે અહીંયા શું આવશે ચતુર્થ ચરણ તો ચતુર્થ ચરણમાં શું હતું માઇનસ થીટા સૂત્ર હતું થીટાની કિંમત છે માઇનસ પાઈ બાય થ્રી હવે આનું ધ્રુવીય સ્વરૂપ બનાવવું હોય તો તમારે અહીં શું લખવાનું माइनस पाई बाय थ्री माइनस पाई बाय थ्री એટલે કોસ માં માઇનસ નીકળી જાય અને સાઈન નું માઇનસ આગળ આવી જાય તો તમે આમ આમ આને આ રાખો તોય ખોટું નથી આ રાખશો તોય ચાલશે આ લખો તોય વાંધો નહીં ચાલો ઉદાહરણ નંબર 14 z બરાબર 1 પ્લસ i નીચે 1 માઇનસ i માનાંક કોણાંક શોધો અને ધ્રુવીય સ્વરૂપ વધારામાં લખું છું પહેલાનું સાદું રૂપ આપવું પડશે જે આપણે અગાઉ શીખી ગયા છીએ વન પ્લસ આઈ વન માઇનસ આઈ એને પેલા અનુબદ્ધ વડે ઉપર નીચે ગુણવાનું ઉપર આવશે વન પ્લસ આઈ નો વર્ગ નીચે આવશે વન બે વર્ગની બાદબાકી એટલે એક નો વર્ગ ઓછા આઈ નો વર્ગ એટલે માઇનસ વન એટલે પ્લસ વન થઈ જશે અહીંયા આઈ નો વર્ગ એટલે માઇનસ વન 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 કટ થઈ જાય 2i upon 2 એમાં 2 2 કટ થઈ જાય એટલે i વધશે ખાલી i ને લખાય 0 plus 1i હવે આનું નામ x રાખશું આનું નામ y હવે આગળ મુજબ બધું કરો માનાંકનું સૂત્ર છે વર્ગમૂળમાં x square plus y square એટલે 0 નો વર્ગ વત્તા 1 નો વર્ગ એટલે 1 હવે x બરાબર 0 x નું સૂત્ર આપણે r cos theta યાદ રાખવાનું એમાં r નીચે વયું જાય cos theta આવશે 0 y બરાબર 1 y એટલે r sin theta r ની કિંમત 1 1 upon 1 એટલે 1 હવે તમને 10મા ધોરણનું કોષ્ટક આવડવું જોઈએ cos theta 0 અને sin theta 1 એટલે 90 અંશ થાય 90 અંશની બદલે હવે આપણે લખવાની ટેવ શું પાડવાની pi / 2 તો ધ્રુવીય સ્વરૂપમાં r એટલે 1 લખવાની જરૂર નથી theta ની જગ્યાએ શું લખશું pi / 2 ચાલો આજે આપણે ધ્રુવીય સ્વરૂપ માનાંક અને કોણાંક વિશે ભણ્યા છેલ્લો ટોપિક હતો અને એકદમ ઇઝી છે કાંઈ અઘરું નથી આપણે પાંચ છ પાંચ દાખલા મેં તમને ગણાવ્યા ને પહેલું ચરણ બીજું ચરણ ત્રીજું ચરણ ચોથું ચરણ પછી આવી રીતે આપે તો તમારે એમાં સાદું રૂપ આપીને પહેલાં આવું બનાવવાનું પછી આગલા બધા સ્ટેપ પાછા રિપીટ કરવાના તો એવા જ દાખલા જે ચોપડીમાં છે એક હોમવર્કમાં આપું છું તમને ટ્રાય કરવા જો ઉદાહરણ 8 સ્વાધ્યાય 5.2માં આખું સ્વાધ્યાય 5.2માંથી જો એક આ આવી જશે એમાં તમે જોશો ને તો બે ત્રણ દાખલા તો આપણે અત્યારે ઓલરેડી આવી જશે ઉદાહરણ 14નું બીજું આ પહેલું છે એમ બીજું તમારે ગણવાનું સ્વાધ્યાય 5નો 5મો દાખલો એમાં બે રકમ છે સ્વાધ્યાય 5નો 15મો સાવ ઇઝી છે રકમ જોજો તમે એમાં માનાંક શોધવાનો છે 18મો દાખલો અને 13મો દાખલો તમે ટ્રાય કરજો થઈ જાય તો વાંધો ને આવતીકાલે આજે સાંજે તમને કદાચ આનું સોલ્યુશન મોકલીશ નહીતર કાલ સવારે મોકલીશ અને બીજું બે ત્રણ
દાખલા હજી છે જે આપણે પૂરા કરી લેશું કાલે. હવે આ ચેપ્ટરમાં તો મેં કેન્સલ થયેલું તમને ગણાવી દીધું છે ઓલરેડી, એટલે તમારે બધું કમ્પ્લીટ થઈ ગયું. ઓકે.